આજે મેં બનાવ્યા હતા સૂજીના વેજીટેબલ ઉત્તપમ. સોજીમાં મેં દહીં નાખી અને 15 મિનિટ માટે રેસ્ટ આપી દીધો હતો. હવે તેમાં વેજીટેબલ નાખવાના છે આપણે. લીલું મરચું, ટામેટાં, ડુંગળી, ગાજર, કેપ્સિકમ અને લીલા ધાણા. જો તમને પસંદ હોય તો તમે આમાં કોબી પણ નાખી શકો છો. આપણે બેટરને સાવ ઢીલું નથી કરી નાખવાનું, એટલે દહીં નાખતી વખતે થોડું ધ્યાન રાખવાનું છે, વધી ના જાય દહીં. હવે આપણે બધા વેજીટેબલ સરખી રીતે મિક્સ કરી લઈએ. બધા વેજીટેબલ સાવ ઝીણા સમારવાના છે, એટલે કાચા ના રહે. હવે તેમાં 1 ચમચી મીઠું નાખી અને સરખી રીતે મિક્સ કરી આપણે બેટરને 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. હવે એક પેનમાં ઘી અથવા તો તેલ લઈ એની ઉપર બેટર સરખી રીતે પાથરી દઈશું. આપણે બેટરને થોડું જાડું જ પાથરવાનું છે. જો બેટરને જાડું નહીં પાથરીએ અને પતલું પાથરશું તો એ ક્રિસ્પી જેવું થઈ જશે અને ખાવાની બહુ મજા નહીં આવે. એને થોડી વાર આપણે એક બાજુ ચડવા દઈ, પછી બીજી બાજુ પલટાવીને બીજી બાજુ પણ આપણે એને ચડવા દેવાનું છે. તો તૈયાર છે આપણા સૂજી વેજીટેબલ ઉત્તપમ. ચાલો બધા જમવા.